હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. તો આજે આપણે બનાવશું દૂધપાક. આ દૂધપાકને ગુજરાતમાં આપણે શ્રાદ્ધ હોય ત્યારે ખાસ આ બનાવતા હોય છીએ. દૂધપાક આપણે કોઈ ગેસ્ટ આવ્યા હોય ત્યારે પણ આપણે બનાવતા હોઈએ છીએ. દૂધપાકને પૂરી, દૂધપાક, બટેટાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આ દૂધપાકમાં હું એવી ટ્રીક બતાવીશ કે તમારું દૂધ જો પાતળું હશે ને તો પણ મિત્રો ઘટ બની જશે. અને આને દૂધપાક પણ કહેવાય છે અને આને ડ્રાયફ્રૂટવાળું મિલ્ક પણ કહે છે. તો ખાસ મિત્રો આ વિડીયો એન્ડ સુધી જોજો. સૌપ્રથમ આપણે એક પેન લેવું અને તેમાં ઘીથી આખા પેનને આપણે સરખી રીતના ગ્રીસ કરી લેવું, જેથી કરીને આપણું દૂધ છે તે તળિયે બેસી જાય નહીં. આવી રીતના કરવાથી આપણા દૂધને સતત આપણે હલાવતું રહેવું પડતું પણ નથી. તો મિત્રો ખાસ આ ટ્રીક તમે કરજો. આપણા દૂધને એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે સતત એને હલાવતા રહીશું. આ મેં 1 ચમચી બાસમતી ચોખા લીધા છે. તે સારી રીતના પાણી નાખી અને આપણે ધોઈ લઈશું. બાસમતી ચોખાની સ્મેલ પણ સરસ આવે છે અને દૂધપાક પણ સરસ બને છે. તો ખાસ મિત્રો 1 ચમચી બાસમતી ચોખા હોય તે આપણે ધોઈ અને સાફ કરી લેવા. અને શક્ય હોય તો 10 થી 15 મિનિટ આપણે પહેલાં અગાઉ પલાળી રાખવા. આને મેં પલાળી અને રાખ્યા હતા અને હવે મેં આ ચોખા છે એક ટીસ્યુમાં આપણે પાણી નીતરી જાય ત્યાં સુધી આપણે આવી રીતના કરશું, જેથી કરીને ચોખા છે તે આપણા કોરા પડી જાય. ઘડીક વાર આપણે પંખા નીચે રાખશું તો ચોખા સરસ આપણા કોરા પડી જશે. અને હવે આપણે જે આ ચોખા છે તેને આપણે એક વાટકામાં લઈ લઈશું. અને પછી એમાં હું હવે અડધી ચમચી ઘીથી આખા ચોખાને કવર કરી લઈશ. ઘી નાખવાથી ચોખા એકાબીજા ચીપકશે નહીં અને દૂધમાં બેસશે પણ નહીં. અને 1 થી 2 ચમચી મિલ્ક પાવડર લઈ અને એમાં દૂધ નાખી અને મિલ્ક પાવડરને સરખી રીતના હલાવી અને આપણે ઓગાળી લેવો, જેથી કરીને ગાંઠા પડે નહીં. આ ટ્રીક તમે મિત્રો ખાસ કરજો. હવે આપણું દૂધ એકાદ 2 ઉભરા આવી ગયા છે. તો હવે આપણે તેમાં આ ગ્રીસ કરેલા ચોખા છે તે પણ આપણે હવે તેમાં એડ કરી દઈશું. અને જ્યાં સુધી ચોખા ન ચડે ત્યાં સુધી આપણે ગેસમાં આવી રીતના ચમચાથી કે પછી ચમચેથી હલાવતા રહેવું, જેથી કરીને આપણા ચોખા બેસે નહીં. આ ચોખા ચેડવતા મને 7 થી 8 મિનિટ થઈ છે. તો સતત આપણે આવી રીતના હલાવતા રહીશું તો ચોખા સરસ ચડી જશે. અને ચોખા ચડી જાય પછી જ આપણે તેમાં બીજી વસ્તુ એડ કરીશું. હવે આપણા ચોખા પણ ચડી ગયા છે. તો હવે આપણે તેમાં મેં કાજુનું ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા તે પણ આપણે એડ કરી દઈશું. કાજુનો પાવડર નાખવાથી દૂધ પણ ઘાટું બનશે અને ટેસ્ટ પણ સરસ આવે છે. અને આ મિલ્ક પાવડર પણ આપણે હવે તેમાં ધીમે ધીમે એડ કરી દઈશું. મિલ્ક પાવડરનો પણ ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અને દૂધપાક બનાવવામાં ખાસ મિત્રો ચારોળી તો એડ કરજો. ચારોળીથી પણ ટેસ્ટ સારો આવે છે. મેં આમાં ચારોળી, પિસ્તા અને બદામ આ બધી કતરણ લઈ અને મેં બધી એડ કરી છે. અને આ ટાઈમે તમારી પાસે કેસર હોય તો કેસરના 7 થી 8 તાતરા નાખી દો તો પણ કલર કેસરી અને સરસ આવે છે. અત્યારે મેં અડધી વાટકી ખાંડ પણ એડ કરી દીધી છે. મિત્રો તમારા ઘરમાં જે રીતે ખાંડ ખવાતી, મીઠું ખવાતું હોય તે પ્રમાણે તમારે ખાંડ એડ કરવી.
મિત્રો, આપણો દૂધપાક હવે લગભગ તૈયાર થઈ ગયો છે. તો આ દૂધપાકને આપણે જો બટેટાનું શાક અને ગરમા ગરમ પૂરી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મારા વિડીયો જો તમને ગમતા હોય મિત્રો, તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણો દૂધપાક ઉકળીને સરસ ઘટ રબડી જેવો થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. જો આપણા મિત્રો આપણા ચમચામાં પણ સારી રીતના ચોંટી જાય છે. તો આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને સર્વિંગમાં સર્વ કરીશું. Thank you very much for watching video.